ચાલો આજે બનાવીએ નાના મોટા બધાને ભાવે એવું કંઈક, અને ખાસ કરીને બાળકોનું સૌથી ફેવરિટ. ઘરનું અથવા તો માર્કેટનું કોઈ પણ પનીર લેશું અને એને નાના પીસમાં કટ કરી લેશું. ત્યાર પછી મેં અહીંયા એક ડુંગળી લીધી છે અને એને પણ નાના પીસમાં કટ કરી લઉં છું. હવે એક કેપ્સિકમ લેવાનું છે અને એના પણ નાના પીસમાં કટ કરી લેવાના છે. હવે આ બધું મિક્સ કરી લઈશું અને એમાં આપણે થોડો ટોમેટો કેચઅપ એડ કરી દઈશું અને થોડું મેયોનીઝ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે બધું. હવે ઓરેગાનો, પિઝા સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના છે સ્વાદ પ્રમાણે. અને બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે એમાં હું થોડું ડાઇસ્ડ ચીઝ એડ કરી દઉં છું. ડાઇસ્ડ ચીઝથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ચીઝને પણ હું બરાબર મિક્સ કરી લઉં છું. અને હવે અહીંયા મેં નાની સાઇઝની બ્રેડ લીધી છે, તમે મોટી સાઇઝની બ્રેડ પણ લઈ શકો છો. અને બ્રેડ ઉપર સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને આ રીતે આપણે બધી બ્રેડ રેડી કરી લેશું. બધી બ્રેડ રેડી થઈ જાય એટલે અહીંયા મેં ચીઝ ક્યુબ લીધું છે અને એને હું સરસ રીતે ખમણીને એડ કરી દઉં છું. ચીઝનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા મેં ડાઇસ્ડ ચીઝ અને પ્રોસેસ ચીઝ બંને એડ કર્યું છે. આ રેસીપી એકદમ ચીઝી છે. હવે માઇક્રોવેવમાં કે પેનમાં આપણે એને બેક કરી લેશું. હું અહીંયા પેનમાં બેક કરું છું, તો હું અહીંયા પેનમાં એને ઢાંકીને બેક કરીશ. પેનમાં મારે અહીંયા એકસાથે 4 સ્લાઇસ આવી જાય છે બ્રેડની, એટલે હું એકસાથે બેક કરી લઉં છું. ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી બેક કરી લેવાનું છે. ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણા બ્રેડના પીઝા બનીને એકદમ રેડી છે. એકદમ ચીઝવાળી રેસીપી, બાળકોને તો ખૂબ જ પસંદ આવે એવી રેસીપી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.